હેલો ફ્રેન્ડ્સ, ચાલો આજે આપણે જોઈએ સાબુદાણાની ખીચડી બનાવવાની રીત। સૌપ્રથમ 1 કપ સાબુદાણાને પાણીથી સારી રીતે ધોઈ લઈએ અને ધોઈને પાણી ઉમેરીને 2.5 કલાક સુધી પલળવા દઈએ। 2.5 કલાક બાદ સાબુદાણાની ખીચડી બનાવવા માટે આપણા સાબુદાણા તૈયાર છે। તમે જોઈ શકો છો, આ રીતે દબાવવાથી સાબુદાણા તરત જ તૂટી જાય છે। હવે 1 કપ સાબુદાણા માટે 2 મીડિયમ સાઇઝના બટાકાને 3 વિસલ વગાડી બાફી લઈએ। ખીચડી બનાવવા માટે 1 નાનું ટામેટું, 4 થી 5 લીલા મરચાં, થોડીક લીમડી, થોડાક સિંગદાણા અને બાફેલા બટાકા આ રીતે કટ કરીને લીધેલ છે। હવે કઢાઈમાં થોડું તેલ ઉમેરીએ। તેલ થાય ત્યારબાદ જીરું ઉમેરી તેને સાતળવા દઈએ। જીરું સતળાય ત્યારબાદ સિંગદાણા, લીલા મરચાં અને લીમડી ઉમેરીને તેને સાતળવા દઈએ। ત્યારબાદ ટામેટાં અને બાફેલા બટાકા બંને ઉમેરીને મિક્સ કરી લઈએ। બે મિનિટ બાદ થોડીક હળદર અને પલાળેલા સાબુદાણા ઉમેરી લઈએ। હવે આ બધાને સારી રીતે મિક્સ કરી લઈએ। હવે સ્વાદ અનુસાર મીઠું અને લીંબુ ઉમેરી લઈએ। અને પાણીનો આ રીતે થોડોક છંટકાવ કરીને તેને લો ફ્લેમ પર 4 થી 5 મિનિટ સુધીને થવા દઈએ। હવે ખીચડી થઈ ગયા બાદ લાસ્ટમાં 2 ચમચી જેટલા તલ, 1/2 ચમચી જેટલી ખાંડ અને 1 ચમચી જેટલું લાલ મરચું ઉમેરીશું। હવે થોડાક લીલા ધાણા ઉમેરીને તેને સારી રીતે મિક્સ કરી લઈએ। તો તૈયાર છે આપની એકદમ સ્વાદિષ્ટ સાબુદાણાની ખીચડી। તેને પ્લેટમાં સર્વ કરી લઈએ। જો તમને મારી આ રેસિપી ગમી હોય તો અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો।